વેલકમ માય ડિયર સ્ટુડન્ટ્સ. એબી સ્કૂલ નવસારીની ઓનલાઈન લેક્ચર સિરીઝની અંદર હું કેજો ગોસ્વામી તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમને ખ્યાલ છે કે આપણે એફ વિભાગના તત્વોની ચર્ચા કરી રહ્યા છીએ અને એફ વિભાગમાં આપણે લેન્થેનોઇડ્સ તત્વોની ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છીએ. લેન્થેનોઇડ્સ તત્વોના ગુણધર્મો આપણે જોયા, એની અંદર એક નવો ગુણધર્મ આજે આપણે જોઈશું. હવે આ ગુણધર્મ છે ઓક્સિડેશન અવસ્થાઓ. લેન્થેનોઇડ્સ તત્વોની ઓક્સિડેશન અવસ્થાઓ. આની અંદરથી પણ ઘણીવાર MCQ ની અંદર ક્વેશ્ચન આવે છે, શોર્ટ ક્વેશ્ચન પણ આવી જાય છે, તો ખાસ આના ઉપર પણ આપણે કોન્સન્ટ્રેટ કરવાનું છે. દરેક લાઈનની અંદરથી કોઈ નાનકડું એવું કારણ અથવા તો કોઈ નાનકડું એવું સેન્ટેન્સ એ આપણા 1 માર્ક આપણને અપાવી શકે. ક્લિયર? તો જોઈ લઈએ. લેન્થેનોઇડ્સ તત્વોની સૌથી સ્થાયી ઓક્સિડેશન અવસ્થા કઈ છે? +3. મિત્રો, આ ક્વેશ્ચન પણ MCQ ની અંદર ઘણીવાર આવે છે. લેન્થેનોઇડ્સ તત્વોની સૌથી સ્થાયી ઓક્સિડેશન અવસ્થા કઈ છે? +3. ક્લિયર? આમાં કોઈ વધારે ડાયવર્સિટી છે નહીં. ડી વિભાગના તત્વોમાં ઘણી બધી ઓક્સિડેશન અવસ્થાઓ સ્થાયી બનતી હતી. ક્લિયર? તો એવી ડાયવર્સિટી આની અંદર નથી. બધા તત્વોની +3 ઓક્સિડેશન અવસ્થા કેવી હોય છે? સૌથી વધારે સ્થાયી. મગજમાં બરાબર ફિટ કરી દેવાનું છે. તો શું માત્ર +3 ઓક્સિડેશન અવસ્થા જ મળે છે? તો કે નહીં, એવું હોતું નથી. બીજી ઓક્સિડેશન અવસ્થાઓ પણ તમને જોવા મળે છે, પણ સૌથી વધારે સ્થાયી કોણ હશે? +3. ક્લિયર? આ વસ્તુ મગજમાં રાખવાની છે. તેમ છતાં દ્રાવણોમાં કે ઘન અવસ્થામાં +2 અને +4 ઓક્સિડેશન અવસ્થાઓ પણ જોવા મળે છે. મેં તમને કીધું. તો અન્ય ઓક્સિડેશન અવસ્થામાં કઈ ઓક્સિડેશન અવસ્થા આપણી પાસે આવી? +2 અને +4. ક્લિયર? એનો મતલબ 2, 3 અને 4 ત્રણ ઓક્સિડેશન અવસ્થાઓ, અને એની અંદર 3 સૌથી વધારે સ્થાયી. નેક્સ્ટ, આ અવસ્થાઓ ખાલી અર્ધપૂર્ણ કે પૂર્ણ ભરાયેલી કક્ષકોની વિશેષ સ્થાયીતાના કારણે હોય છે. આના ઘણા બધા કારણો આપણી પાસે આવશે કે ભાઈ +2 ઓક્સિડેશન અવસ્થા ઓછી સ્થાયી હોવા છતાં ઘણીવાર એ દર્શાવે છે. તેનું કારણ શું? તો એનું કારણ એક જ હોઈ શકે કે કાં તો તમારી કક્ષક ખાલી હશે. ખાલી કક્ષકની એમ કોઈ સ્થાયીતા હોતી નથી, પરંતુ અહીંયા F કક્ષક જો ખાલી થઈ જાય તો નિષ્ક્રિય વાયુ જેવી રચના તમને જોવા મળે અને એના લીધે વધુ પડતી સ્થાયીતા તમને જોવા મળે. એવી જ રીતે અર્ધપૂર્ણ કક્ષકની વિશેષ સ્થાયીતા અને પૂર્ણ કક્ષકની વિશેષ સ્થાયીતા જો એને મળે તો એ અવસ્થાઓ તમને જોવા મળે, પણ વધારે સ્થાયી નથી હોતી. વધુ સ્થાયી તો કઈ હોય છે? +3. C+4. તો આપણી પાસે એક ઉદાહરણ આવી ગયું. C જે છે એ +4 ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે. એનું કારણ શું હશે? તો C+4 બનવામાં નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચનાની સ્થાયીતા જવાબદાર છે. તે પ્રબળ ઓક્સિડેશન કરતા છે. તો પહેલા જોઈ લે કે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના કેવી રીતે બને. C ની ઇલેક્ટ્રોન રચના આપણે હમણાં જ જોઈ છે મિત્રો. C પરમાણુ ક્રમાંક કેટલો છે? 58. ક્લિયર? તેની ઇલેક્ટ્રોન રચના શું હતી? યાદ છે? અપવાદરૂપ ઇલેક્ટ્રોન રચનાની અંદર એનો સમાવેશ થાય છે. તો Xe 4F 5D 6S 2 બરાબર. હવે 54 ને 2 કેટલા થશે? 56. 54 and 2 કેટલા થશે? 56. 56 માં હવે કેટલા ઉમેરવાના છે? 2. તો મારે અહીંયા ખરેખર 2 મૂકી દેવા જોઈએ, પણ અપવાદ છે. યાદ છે તમને? LAC બંને અપવાદ છે, તો અહીંયા કેટલા આવશે? 1. 1 ક્યાં આવશે? અહીંયા. ક્લિયર છે? તો આની ઇલેક્ટ્રોન રચના હતી તટસ્થ સ્વરૂપમાં. હવે જો આની અંદર +4 આપણે બનાવીએ, +4, તો પહેલા 2 ઇલેક્ટ્રોન ક્યાંથી જવાના છે? S કક્ષકમાંથી. પછી આમાંથી ઇલેક્ટ્રોન તમારા જશે, તો 4 ઇલેક્ટ્રોન નીકળી ગયા. તો કોના જેવી ઇલેક્ટ્રોન રચના બની ગઈ? Xe નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના, કે જે તમને અહીંયા કહેવા માંગે છે. સવૃત કોષ રચના છે તો સ્થાયી હોવાની છે, તો વિશેષ સ્થાયીતા અને મળે છે. એના લીધે C+4 ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે. એક વાત. બીજી વાત કે તે પ્રબળ ઓક્સિડેશન કરતા છે. હવે આવું લખવાનું કારણ શું? તો એ પ્રબળ ઓક્સિડેશન કરતાનું કારણ છે કે મેં તમને કીધું એ રીતે ઓક્સિડેશન અવસ્થાઓ +2 અને +4 તમને જોવા મળે છે, પણ વિશેષ સ્થાયી કોણ હોય છે? +3. એનો મતલબ +4 ને +3 માં જવાનું વલણ તો વધુ હશે જ. તો +4 માંથી જો એ +3 બને તો એને શું કરવું પડે? એક ઇલેક્ટ્રોન મેળવવો પડે. ક્લિયર? એક ઇલેક્ટ્રોન મેળવશે તો એ કોઈ બીજા પાસેથી મેળવશે. ક્લિયર? તો કોઈ બીજા પાસેથી ઇલેક્ટ્રોનને લેશે તો એનું શું થવાનું છે? ઓક્સિડેશન. એટલે C+4 જે છે એ કેવું છે? ઓક્સિડેશન કરતા છે. તમને કારણ તરીકે પૂછાય તો શું લખશો કારણ? C+4 પ્રબળ ઓક્સિડેશન કરતા છે. એનું કારણ શું? તો કે C ની +4 ઓક્સિડેશન અવસ્થા કરતા +3 ઓક્સિડેશન અવસ્થા વધુ સ્થાયી છે.
માટે સી પ્રબળ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે. ક્લિયર છે મિત્રો? તો અહીંયા કૌંસમાં મેં તમને એ લખીને આપેલું છે. નેક્સ્ટ પોઈન્ટ સી માટે E0 C+4 C+3 એનો જે આ પોટેન્શિયલ છે એ કેટલો મળે છે 1.74. મિત્રો આપણે વાત થઈ ગઈ છે પોટેન્શિયલ ની અંદર જો પોટેન્શિયલ ધન મળે અથવા બીજા શબ્દોમાં કહું તો વધુ મળે એનો મતલબ શું થાય પોટેન્શિયલ વધુ નિપજ સ્થાયી પોટેન્શિયલ ઓછો પ્રક્રિયક સ્થાયી. તો અહીંયા કોણ સ્થાયી હશે પોટેન્શિયલ ધન છે વધુ છે એનો મતલબ નિપજ સ્થાયી. આપણને ખ્યાલ છે કે +3 ની સ્થાયીતા કેવી છે વધારે તો આ જ વધારે સ્થાયી છે. ક્લિયર? તો પોટેન્શિયલ વધારે છે તો નિપજ સ્થાયી એનો મતલબ C+4 માંથી C+3 બનવાનું વલણ કેવું છે વધારે છે. ક્લિયર? માટે તે પાણીનું ઓક્સિડેશન કરી શકે છે. આવું કેમ કહેવાનું કારણ છે? ક્લિયર? હવે બે રીતે તમે કહી શકો. એકવાર પાણીનું ઓક્સિડેશન થાય ત્યારે આમ ગણો તો જો તટસ્થ પાણીનું ઓક્સિડેશન થાય ત્યારે પોટેન્શિયલ કેટલો આપણને મળે 1.23 વોલ્ટ. ક્લિયર? અને જો એસિડિક પાણી હોય 1 મોલર સાંદ્રતા ધરાવતું તો એનો પોટેન્શિયલ કેટલો આપણે લઈએ છીએ 0. પણ આ બંને સંજોગોની અંદર જે પોટેન્શિયલ છે એ આના કરતા તો ઓછો જ છે કે નહીં? ક્લિયર? એનો મતલબ આ વસ્તુ વધારે છે એટલે પાણીનું ઓક્સિડેશન પાણી એનોડ બનશે ટૂંકમાં એટલે એનું શું થશે ઓક્સિડેશન થશે અને ઓક્સિડેશન થવાના કારણે શું થાય છે એ ઓક્સિડાઇઝ થશે. તો આ વસ્તુ આને ઓક્સિડાઇઝ કરી શકે જેમ કે એનો ફોર્મમાં આપણે જોયું તો એ જ રીતે. ક્લિયર? તો ઓક્સિડેશન કરી શકે. હવે ઓક્સિડેશન જો એ કરી શકતું હોય તો ઓક્સિડેશનની પ્રક્રિયા થાય પાણીની અંદર એનો મતલબ દ્રાવણ બનાવો ત્યાં જ ઓક્સિડેશનની પ્રક્રિયા શરૂ થઈ જાય તો આ પ્રક્રિયા બહુ વધારે કામમાં આવી શકે નહીં. પરંતુ આ તો વધુ સારો વૈશ્લેષિક રિએક્શન ઓક્સિડેશન કરતા તરીકે ઉપયોગી છે. તો કેમ? તો એનું કારણ છે કે આ પ્રક્રિયા કેવી છે અત્યંત ધીમી છે. હવે ધીમી હોવાના કારણે શું થાય તમે એનું પાણીમાં દ્રાવણ બનાવી શકો એટલી ઝડપથી ઓક્સિડેશનની પ્રક્રિયા કરતો નથી એટલો બધો ઝડપથી પાણી સાથે વપરાતો નથી. એનો મતલબ કે એનો ઉપયોગ તમે કરી અને બીજા પ્રક્રિયકનું ઓક્સિડેશન કરી શકો તેનો અભ્યાસ કરી શકો. તો એટલા માટે લખેલું છે આમ C+4 સારો વૈશ્લેષિક પ્રક્રિયક છે. ક્લિયર? એટલે એનાલિટિકલ કેમિસ્ટ્રી ની અંદર એ વપરાય છે. અને આ પ્રશ્ન પણ ખાસ અગત્યનો છે C+4 સારો વૈશ્લેષિક પ્રક્રિયક છે C+3 નહીં મિત્રો ખાસ યાદ રાખજો. નેક્સ્ટ PR ND TB અને DY. ક્લિયર? તો આ જે ચાર તત્વો છે PR ND TB અને DY એ +4 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે પણ માત્ર ક્યારે ધરાવે છે એના MO2 પ્રકારના ઓક્સાઇડ બને ત્યારે ધરાવે છે બાકી ધરાવતા નથી. તમને ખબર છે ઓક્સિજન પાસે ઊંચી ઓક્સિડેશન અવસ્થાને સ્થાયીતા આપવાની ક્ષમતા સારી એવી છે. તો આ ચાર તત્વો માટે એના માત્ર MO2 પ્રકારના ઓક્સાઇડની અંદર જ M+4 ઓક્સિડેશન અવસ્થા અથવા તો આ લોકોની +4 ઓક્સિડેશન અવસ્થા તમને જોવા મળે. તો એક વસ્તુ ક્લિયર. નેક્સ્ટ EU+2 બનાવવામાં 4F7 અર્ધપૂર્ણ કક્ષકનો ફાળો છે. ક્લિયર? હવે EU જે છે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે મિત્રો 63 છે. કેટલો છે 63. ક્લિયર? તો આપણે લખીએ EU યુરોપિયન 63. ક્લિયર? આ યાદ હોવો જોઈએ તમને તો જ તમે અનુમાન કરી શકો. અને કેવી રીતે યાદ રાખવાનું છે મેં તમને કીધેલું છે. 63 જો આપણે લઈએ તટસ્થ પરમાણુ તો કેટલા ગોઠવી દીધા આપણે મિત્રો 54. ક્લિયર? 54 ને 2 56. ક્લિયર? અપવાદરૂપ કિસ્સો નથી. અપવાદરૂપ કિસ્સા ક્યાં ક્યાં જોવા મળે છે C La LaC એટલે લેન્થેનમ સીરિયમ પછી કોણ La C પછી Gd અને Lu. ક્લિયર? Lu ની અંદર તો એમ ગણો તો અપવાદરૂપ કિસ્સો બનતો નથી પણ ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન જાય છે. તો એમાં Eu તો આવતો નથી. ઇટ મીન્સ આના ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન કેટલા રહેવાના છે 0 જ રહેવાના છે. તો અલ્ટિમેટલી શું થશે 6s2 બરાબર એટલે 54 ને 2 56. કેટલા વધ્યા 57 58 59 60 61 62 અને 63. કેટલા ઇલેક્ટ્રોન થશે 7. ક્લિયર? તો અહીં હું કેટલા ઇલેક્ટ્રોન મૂકી દઈશ 7. ક્લિયર છે મિત્રો? હવે જો હું અહીંયા +2 ઓક્સિડેશન અવસ્થા દર્શાવું તો પહેલા બે ઇલેક્ટ્રોન ક્યાંથી જવાના છે s કક્ષકમાંથી. તો તમને દેખાય છે કે અહીંયા 4f7 એટલે કે અર્ધપૂર્ણ f કક્ષક બને છે જે વિશેષ સ્થાયી હોવાના કારણે EU+2 જે છે એ વિશેષ સ્થાયીતા પ્રાપ્ત કરે છે અને આ ઓક્સિડેશન અવસ્થા તમને જોવા મળે છે. પરંતુ +3 જેટલી તો સ્થાયી હોતી
નથી જ. આ વસ્તુ ખાસ મગજમાં યાદ રાખવાની છે. ક્લિયર? હવે શું કીધેલું છે બનાવમાં 4F7 અર્ધપૂર્ણ કક્ષકની સ્થાયીતા જવાબદાર છે. તે પ્રબળ રિડક્શન કરતા છે. પહેલામાં શું હતું? પ્રબળ ઓક્સિડેશન કરતા. આમાં શું હશે? પ્રબળ રિડક્શન કરતા. એક વસ્તુ મિત્રો યાદ રાખજો, લેન્થેનાઇડ્સ તત્વોની અંદર જે આયનો +4 વીજભાર ધરાવતા હશે એ બધા પ્રબળ ઓક્સિડેશન કરતા. જે આયનો +2 વીજભાર ધરાવતા હશે એ બધા પ્રબળ રિડક્શન કરતા. કેમ? તો જો મેં તમને હમણાં કીધું કે EU +2 કરતા +3 કેવું હશે? વધારે થાય, એટલે +3 માં જવાનું વલણ ધરાવશે. હવે +3 માં જવાનું વલણ ધરાવશે એનો મતલબ એક ઇલેક્ટ્રોન દૂર કરવાનું વલણ ધરાવશે, તો જ +3 થશે. એ પોતે ઓક્સિડેશન પામશે તો જ +3 થશે. તો એક ઇલેક્ટ્રોન દૂર થાય તો એ ઇલેક્ટ્રોન જે પરમાણુ મેળવશે એનું શું થવાનું છે? રિડક્શન. એનો મતલબ આપણો જે EU છે, EU +2 છે, એ કેવો બનવાનું છે? રિડક્શન કરતા. બરાબર? તો EU પ્રબળ રિડક્શન કરતા છે. કારણ પૂછે તો શું કરશો? EU +2 કરતા EU +3 ની સ્થાયીતા વધારે છે, માટે EU +2 +3 માં રૂપાંતરિત થાય અને પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે છે. ક્લિયર? આ બધા કારણો તમને શોર્ટ ક્વેશ્ચન ની અંદર પૂછાઈ શકે. બરાબર એને ધ્યાનથી વાંચી સમજી અને યાદ રાખવાના છે. બીજા પોઈન્ટ્સ ની ચર્ચા કરીએ. નેક્સ્ટ પોઈન્ટ ની ચર્ચા કરીએ મિત્રો, તો YB+2 બનવામાં 4F14 પૂર્ણ કક્ષકની સ્થાયીતા જવાબદાર છે અને તે પણ રિડક્શન કરતા છે. મિત્રો YB આપણે ચેક કરી લઈએ. યટરબિયમ નો પરમાણુ ક્રમાંક કેટલો છે? 70. યાદ જ હોવો જોઈએ. ક્લિયર? તો એની ઇલેક્ટ્રોન રચના જો આપણે લખીએ તો શું થશે? Xe 4F 5D 6S 2 54 ને 2 56 56 અને કેટલા બાકી રહેશે? 14. બરાબર ને? 54 ને 4 60. સોરી, 54 ને 2 56, 56 ને 4 60, 60 ને 10 70, એટલે કેટલા થશે? 14. ક્લિયર છે મિત્રો? ડી કક્ષકમાં 0. ડી કક્ષકમાં ઇલેક્ટ્રોન ક્યારે આવે મિત્રો? La, C, Gd અને Lu ની અંદર. ક્લિયર? તો આ એની તટસ્થ ઇલેક્ટ્રોન રચના થઈ. હવે જો એને +2 બનાવીએ તો બે ઇલેક્ટ્રોન ક્યાંથી જશે? S કક્ષકમાંથી. તો તમે જોઈ શકો છો કે 4F14 ની સ્થાયીતા એને મળે છે, એટલા માટે વધારે સ્થાયી. પણ મેં કીધું એ રીતે વધુ સ્થાયી તો કઈ ઓક્સિડેશન અવસ્થા હોય છે? +3. ક્લિયર? તો આ વસ્તુ તો ભૂલવાની નથી. તો +3 વધુ સ્થાયી છે, એટલે હવે +2 માંથી જો એને +3 માં જવું હોય તો શું કરવું પડે? ઇલેક્ટ્રોન ગુમાવવો પડે. ઇલેક્ટ્રોન ગુમાવે તો એનું ઓક્સિડેશન થાય, અને ઓક્સિડેશન થતું હોય તો એ પોતે શું બનશે? રિડક્શન કરતા. એટલે મેં તમને કીધું છે એટલું જ યાદ રાખવાનું, +2 રિડક્શન કરતા, +4 ઓક્સિડેશન કરતા. ક્લિયર? નેક્સ્ટ Tb+4. હવે Tb નું નામ છે ટર્બિયમ. ક્લિયર? તો ટર્બિયમ નો પરમાણુ ક્રમાંક તમે જો જુઓ તો કેટલો છે? 65. ક્લિયર? તો ટર્બિયમ જો હું અહીં લખું તો અહીં મારે લખવા પડશે 65. એ પણ અપવાદરૂપ નથી, આપણને ખ્યાલ છે. ક્લિયર? તો ટર્બિયમ ની ઇલેક્ટ્રોન રચના કેવી થશે? ડી માં તો 0 આવવાનું જ છે, મને ખ્યાલ જ છે. તો 54 ને 2 56. ક્લિયર? હવે 65 કરવાના છે, તો 56 ને 4 70, સોરી 56 ને 4 60 અને પાછા 5 મૂકવાના, એટલે કેટલા એ મારે કરવા પડશે? 9. ક્લિયર? બરાબર? હવે હું જો અહીંયા +4 કરું તો શું થાય? બે ઇલેક્ટ્રોન અહીંથી જશે, બે ઇલેક્ટ્રોન અહીંથી જશે, તો બે ઇલેક્ટ્રોન અહીંથી ગયા, અહીંયા 0, બે ઇલેક્ટ્રોન અહીંથી ગયા, 9 માંથી 2 જાય કેટલા વધશે? 7. તો શું કહેવા માંગે છે? 4F7 ની એટલે કે અર્ધપૂર્ણ કક્ષકની સ્થાયીતા અહીંયા તમને મળે. તો તમે અહીંયા ઇલેક્ટ્રોન રચનાઓ પરથી જોઈ શકો છો. અને મેં કીધું એ રીતે +4 સ્થાયી નથી. ક્લિયર? સ્થાયી તો કઈ ઓક્સિડેશન અવસ્થા છે? +3 જ. બરાબર? તો એને +3 માં જવું હોય તો પોતાનું શું થશે? રિડક્શન. તો જેનું રિડક્શન થતું હોય શું બને? ઓક્સિડેશન કરતા. તો +4 વાળા ઓક્સિડેશન કરતા, +2 વાળા બધા રિડક્શન કરતા, માટે આ પણ કેવું છે? ઓક્સિડેશન કરતા છે. ક્લિયર છે મિત્રો? તેવી જ રીતે સમેરિયમ Sm એ પણ EU ની માફક +2 અને +3 ઓક્સિડેશન અવસ્થા દર્શાવી શકે છે. એટલે સમેરિયમ પણ આ ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે મિત્રો. અને લાઇટલી નહીં લેતા, આ પ્રશ્ન પણ એક MCQ બની શકે. ક્લિયર? તો બરાબર એને ધ્યાનમાં લેવાનું છે. Sm
એમાં તમને એમ કોઈ કડી મળશે નહીં, પરંતુ આ સેન્ટેન્સ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર છે મિત્રો? તો કેટલી વસ્તુ આપણે યાદ રાખવાની છે? +2 +2 વાળા શું હશે? રિડક્શન કરતા. +4 વાળા શું હશે? ઓક્સિડેશન કરતા. ક્લિયર? અને આ ચાર તત્વો Pr, Nd, Tb અને Dy એ +4 ઓક્સિડેશન અવસ્થા માત્ર કેમાં દર્શાવે છે? MO2 પ્રકારના ઓક્સાઇડમાં. યાદ કેવી રીતે રાખશો? Pr પ્રેસિયોડિયમ, નિયોડિમિયમ બરાબર, Tb ટર્બિયમ, Dy ડાયસ્ટ્રોસિયમ. ક્લિયર? આ એના નામ છે. યાદ કેવી રીતે રાખવા? તો યાદ રાખવા માટે તમે કહી શકો કે પ્યારને તોડ દિયા 4 બાર. ક્લિયર? શું યાદ રાખશો? પ્યારને, અથવા તો આપણે પ્રેમ યાદ રાખ્યું છે તો પ્રેમ યાદ રાખો. પ્રેમને તોડ દિયા 4 બાર. એનો મતલબ Pr, Nd, Tb અને Dy +4 ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે, પરંતુ MO2 પ્રકારના ઓક્સાઇડની અંદર. તો યાદ રાખવા માટેની ટ્રીક છે પ્રેમને તોડ દિયા 4 બાર. ક્લિયર છે મિત્રો? તો આ રીતે તમે યાદ રાખી શકો. આમાંથી ઘણા બધા MCQ બની શકે એમ છે, તો બરાબર ધ્યાન રાખી અને આની તૈયારી કરવાની છે. ક્લિયર?